એ સામેથી જેને વાલ કરવા આવે એવી કોટીના ભક્ત એ દાસી જીવન કોણ, દાસી જીવનના ભજનો કેવા, એ જો હેમંતભાઈ આકાશવાણીમાં ન લઈ ગયા હોત, ઓડિયો અને વિડીયોમાં હેમંત ચૌહાણ જો દાસી જીવનના ગીત ન ગાયા હોત તો આ જગતને ખબર ન હોત કે એક દાસી જીવન હતા. એવા સુંદર ભજનો જીવણ સાહેબના. અનગસિગીરી વરજાય મોરલાન માર કાંકર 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 પેટ ભરા પણ સાજી રત ગાવે ન બોલી જાય એ પેજા હિયા જો ફાટ મરા પણ સિગીરી વરજા મોરલા મોરલોય મોર કાંકરી ખાઈ અને જીવે પણ જ્યારે એની ઋતુ આવે ત્યારે ડુંગરની ઊંચી ટૂંક માથે ગળાના ત્રણ કટકા કરી અને મેયાવ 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 કરી અને ટવકા કરવા માંડે. ઝાલાવાડની ધરતી છે એટલે લોક સાહિત્યની ધરતી છે, શબ્દ સુર તાલ અને ગીતની ધરતી છે. એવા દાપડા મલકના આ તમે બધા આ બધા આપણે બધા એ માયાળુ માનવી માયા એ મેલી ને બીજા જાવું મારા મેરબા એ હાલો ને આપણા મલકમાં. આ માયા ઓ તો જૂઠી છે, જૂઠો હેત બાંધવ કો ગોત્રી કુટુંબ જૂઠો માત પિતા સબે જૂઠો, જૂઠો હે મલક જૂઠો હેત સાસરી કો પુત્ર પરિવાર જૂઠો, બાકી એક જૂઠો નહીં એક આત્મા અલક. એ ગામ હજાર મૂકીને બીજા જાવું મારા મેરબા માટે હાલો એ હાલો ને આપણા મલકમાં એ આપણા મલકમાં ભોજન લાપશી. દુનિયાના પ્રદેશો જે છે, પાશ્ચાત દેશો છે, સોના અને રૂપાથી ઝળહળતા દેશો છે, પણ પણ એને એ ખબર નથી કે લાપસી કોને કહેવાય. લાપસીનો સ્વાદ તો આ માટીમાં જન્મે એને મળે છે. અને નવઘણ જ્યારે મેદાને છેડ્યો અને સુમરાની ધમરોળવા માટે નીકળ્યો, અહીંથી ધુમાપટ પાકડતા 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 એ ઘોડા ઉપડી આ અને વરવડી ભાલે ચકલી બની અને બેઠી એ આગળ છબછબિયા અને વાહે ધૂળ માંડી ઉડવા અને હામેથી ભાઈ સિંધમાંથી ભમરા ઉડ્યા એ સંધણી શિકોતર જેની સુમરો પૂજા કરતો એ ખોડિયારે હાથ જોડીને મનાવી કે હે બળુકી દેવી તને ચોખાના નિવેદ દેહું, તને ગોળ લાફસ્યું દેહું, અહીં તને આ રણમાં એ નહીં મળે, હાલ તારા માનપાન વધશે. અને વાણિયાના વાણની તારનારી વાનવટી સ્વરૂપા શિકોતર આજ જેના પ્રતિષ્ઠા જેની મંદિરના મંડાણ હોય એવી આપડા મલકમાં આવો સ્વાદ છે આ ધરતીમાં ભોજન લાપસી. એવા ભોજન યા કરીને ઘોડે સડો મારા મેરબા એ હાલો ને આપડા મલકમાં. આપણો મલક કયો મલક છે? હમ બાસી ઉન દેશ કે જહાં પાર બ્રહ્મ કા ખેલ દિયા જલત હૈ અગમ કા બિન બાતી બિન તેલ. હમ બાસી ઉન દેશ કે જહાં પાર બ્રહ્મ કા ખેલ. બાકી સંસાર તેરા ઘર નહીં દો ચાર દિન રહેના યહાં કર યાદ અપને રાજ કી સ્વરાજ નિષ્કંટક જહાં. ભાવનગરના દરબાર વજયસિંહ ઘોડા માથે ચડી અને શિકારે નીકળેલા
અને ઘોડું હાલ્યું જાય ધુમાપટ બાગડતા બાગડતા ધુમા બાગડતા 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 આગળ હરણકું અને પાછળ ઘોડે અહવાર શિકાર કરવા જાય. એમાં વીડની માલિપા વગડાની માલિપા એ હરણ ક્યાં ગયું એ ખબર ન પડી દરબારને. અને સામેથી એક ગઢવી હાલ્યા આવે કવિરાજ. એટલે કવિરાજને પૂછાય તો નહીં શિકાર ક્યાં ગયો, એમાં શરમ આવે પાછી. એટલે દરબારે એમ પૂછ્યું, કવિરાજ મારે કઈ કોઈ જાવું, મરમમાં પૂછ્યું કઈ કોઈ જાવું. અને ગઢવી એક જ દુઓ કીધો કે પાપ કરતા પાછો વળ અને ધર્મને માર્ગે ધા, આ બે જ માર્ગ છે વજા, પછી ફાવે ન્યા જા. દરબાર માર્ગ તો બે જ છે, એક પાપનો છે એક પુણ્યનો છે, એક હારો છે એક ખોટો છે, એક હાચો છે એક જૂઠો છે, આમાં બે માર્ગ છે, પછી તું ફાવે જા. પણ હું તને કહું છું કે પાપ કરતા પાછો વળ અને ધર્મને માર્ગે ધા, આટલી વાત હું કહું છું, બાકી તો બે માર્ગ છે, પછી ફાવે ન્યા જા. આજ ભક્ત પ્રભુને વિનંતી કરે છે, હે નેતલના નાહોલિયા, હે રામદેવજી એવો માર્ગ દેખાડો. આપણા આ લોકગીતોમાં આપણા આ ભજનોની માલિપા એવું અધ્યાત્મ અને એવું તત્વજ્ઞાન ભર્યું છે. આપણા સંતોએ આ વેદની નિગમની જે વાતો છે એને એવી સરળ બનાવીને રામસાગરને રણકારે આપણને પીરી છે. પછી તમે પાનબાઈના ભજન જુઓ તોય ભલે, ગંગા સતીના ભજન જુઓ તોય ભલે, દાસી જીવનના ભજન જુઓ તોય ભલે, પણ આજની જ્યારે રાત બધા મોજથી પ્રસંગને માણજો. હલન ચલન બહુ છે ડાયરામાં, વાત જો જામે તો વાત કેમ જામે, અને વાત જો બગડે તો વાત કેમ બગડે, એની એક વાત તમને કહું. ગામડું ગામ અને ગામમાં એક દુકાન શેઠની, અને દુકાનની માલિપા ગોળની એક નાની કણી પડેલી, બોલો નાની એવી કણી ગોળની, પણ માયખ આંટા મારે અને માયખને એમ કે આનો રહ લેવાય એમ મજા આવે. એ માયક એનો રસ લેવાની ઈચ્છા કરે અને ફરે એમાં ભીતમાં ગરોળી, એ ગરોળીની ઈચ્છા એવી કે ગોળની આ કણી માથે માયક જો સ્થિર થાય તો માયકને ઉપાડી લેવી એમ, બીજી વાત નહીં. એમાં શેઠની પાળેલી બિલાડી શેઠના પગમાં આંટા મારે, એણે નક્કી કરેલું કે આ ગરોળી જો માયક માથે જાય તો આપણે ગરોળીને ચાટ કરી લેવી એમ. અને એમાં બહાર વણજારા ઘરા ગાવેલા, એ ઘરાકની હારે ડાઘીઓ કૂતરો, અને કૂતરાની નજર બરોબર બિલાડી માથે જામી ગયેલી કે જો આ આ ગરોળી માથે બિલાડી જાય તો આપણે બિલાડીનો બ્રેકફાસ્ટ થઈ જાય, એમાં વાર નહીં. અને બનતા એવું બન્યું કે માખે રહ લીધો કે ન લીધો એ તો માયક જાણે, પણ માયક બેઠી ન બેઠી અને ગરોળી ગઈ ક્યાંક કરતી, અને ગરોળીએ માયકને આમ ચટ કરીને ઉપાડી, ન ઉપાડી ત્યાં બિલાડી આવી ક્યાં ક્યાં કરતી, અને બિલાડીએ આ ગરોળીને વીસળી ન વીસળી એમાં ડાઘીઓ કૂતરો પડ્યો ઉપરથી વાવ કરતો, બિલાડીને મારી નાખી. અને શેઠનો ગયો મગજ અને પાનશેરી લીધી મારી, કૂતરો મરી ગયો અને વણજારા જે ખીજાણા તૂટી પડ્યા અને લાકડીઓ લઈને તે શેઠ મરી ગયા, બોલો. અને કોર્ટમાં કેસ આવ્યો અને 20-20 વર્ષ કેસ આવ્યો. પછી મેજિસ્ટ્રેટ કંટાળીને પૂછ્યું કે આમાં સીમાથી થયું તું કે સાહેબ ગોળની કણીમાંથી થયું તું, હે કે ગોળની કણીમાંથી થયું તું, વાત બગડે તો આમ બગડતી હોય છે. અને એ વાતને સુધારનારા જો મળી જાય આ તો પછી તો કેટલી મજા આવે, સદનમાં સ્નેહ સંપદા આવે, એમનો શ્વાસ સાંભળવું એવા પ્રસંગ રંગદા સદા આવે, પછી તો કેટલી મજા આવે. પતિ અને પત્ની જ્યારે મળે ને ત્યારે ઘર બની જતું હોય છે, બાકી બિલ્ડિંગ બને, ફ્લેટ બને, રો હાઉસ બને, ડુપ્લેક્સ બને, પણ ઘર તો ઘર વાળી અને ઘર વાળો જ્યારે મળે પછી ત્યાં ઘર બની જાય, ભલે તંબુ હોય તોય ભલે, ભલે ઝૂંપડું હોય તોય ભલે. આ આપણું સાહિત્ય છે કે પાડોશીના બાળને મોઢે રે, પાડોશીના બાળને મોઢે એ જ મુઠી ચણ નાખતો જાને રે, એ
તને મળ્યું હોય તો કાંઈક દે તો જાને. થોડામાંથી થોડું પણ તું તારા પડખેવાળાને આપ, જો જરૂરિયાત હોય તો. કેવું ગીત છે આ! આપણા ભજનોમાં જીવતરની વાતો છે. ત્યારે આજે વાતો ઝાલાવાડ ના જ ગીતો, ઝાલાવાડ ની જ કહેવતો તમને કહું. તોંગા વાતો છે ઝીણિયું, જેમ લોટું કાપે છીણિયું, મોટા કુહાડા રામાં કામ નો લાગે. આ ઝીણી જે વાતો છે, એવી પૂછો માં વેદનાની વાતો. ઘણી વાતો એવી હોય પૂછાય ને, એ વાતળીએ બ્રહ્માંડ ડોલે રે લોલ. આ મારી વાતો જો એ ફૂલડા આપલે તો ફૂલડા ઈ કરમાઈ જાવે. વાતળી આવા દુઃખને વેઠી અને જગતને સુખ આપનારા માણસો એ જીવતરની કળા છે ભલા માણા. હા, આપણા ભજનોમાં આ વાત છે, જીવતર કેમ જીવવું એની કળા છે. આપણા લોકગીતો એમાં સુખ અને દુઃખના જે ઇતિહાસ પીડ્યા છે ભલા માણા. હા, ને ભૂતોનું ભવિષ્ય થી આપણા એ લોકગીતો જો પાછા આવે તો એ ખળખળતી નદીઓ આપણને મળે અને તો પાછું એ જીવતર મળે. બાકી તો માણસ આખે આખો જાણે મોબાઈલ બની ગયો છે. હા, દીકરાના હાથમાં તો મોબાઈલ, બાપના હાથમાં મોબાઈલ, હલ્લો હાય કરતા જાય, હામ હામે ભટકાય, કોણ કોને ભટકાણું એ ખબર ન પડે. બોલો, માણસ મોબાઈલ બની ગયો છે. હલ્લો હાય તાર લાગી રહ્યો, નિંદર થી ઝટ જાગી રહ્યો, આઠે પોર બસ કાન સરસો મોબાઈલ રહી ગયો છે. આ માણસ મોબાઈલ બની ગયો છે. પછી તો અમથો એંગેજ બતાવે, કોઈ નાય કામ નો આવે. પછી મારો બેટો એંગેજ બતાવે, કોઈ નાય કામ નો આવે. માવતર જાણે, માવતર જાણે કે દીકરો હવે બગડી ગયો છે, આ માણસ મોબાઈલ થઈ ગયો છે. અને ફરતો હોય ખૂણે ખાંચે, રખડતો હોય ખૂણે ખાંચે, તો કોઈ ના એને કોલ ન પહોંચે. મેલી મરજાદ મુવો કવરેજ ની બહાર થઈ ગયો છે, આ માણસ મોબાઈલ થઈ ગયો છે. અને હૃદયની વાત લંબાવે તો બેલેન્સ ક્યાંથી લાવે? દિલની જો વાત બતાવે પણ બેલેન્સ ક્યાંથી લાવે? ઉપાડો ઈ મોર તો મિસકોલ થઈ ગયો છે, આ માણસ, આ માણસ મોબાઈલ થઈ ગયો છે. અને છેલ્લે મારે લખવું પડ્યું કે પડ્યો હોય ખાટલે સુનમુન અને થઈ ગઈ હોય બેટરી ડાઉન. પડ્યો હોય ખાટલે સુનમુન અને થઈ ગઈ હોય બેટરી ડાઉન, મચડાયો ખૂબ, અંતે સ્વિચ ઓફ થઈ ગયો છે, આ માણસ મોબાઈલ થઈ ગયો છે. પ્રસંગ એવો છે, ભગવતી વાહણવટી વાણની તારનારી, કેટ કેટલી વાણવટીની કથાઓ છે, કેવા કેવા એના રૂપ છે. વિમલશા વાણીઓ અને વાણ ડોલવા માંડ્યું, માણસોએ કીધું કે અંબાની બાધા રાખ તું, હે તો એ વાણવટી બંને તારા વાણ તારે. અને એને કરી પ્રાર્થના વિમલશાએ અને વાણ તરી ગયું ભલા માણા, હે વાણ તરી ગયું. પછી તો વાણીઓ બાધાએ ભૂલી ગયો, બે મહિના ત્રણ મહિના આવી માતાજી સપનામાં, ગે વિમલશા કે હા માં, કે તારે બાધા હતી ઈ વાણ તાર્યું તું ઈ. વાણીઓ કે વાણ તો માતાજી અમારા પારસનાઠે તાર્યું તું. હે કે પારસનાઠે તાર્યું તું વાણ? તો કે ઓલા વાણિયા આ ડેરા છે એ, આજે કુંભારિયા ડેરા છે અંબાજીની બાજુમાં, તમે જોજો એ ડેરા. કે મારી પારસનાથના કે અંબાજીના નહીં કે ના? તો કે હવે બહાર નીકળ, જાગીને જો. જોયું તો ડેરા ભાડ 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 ભાડ, આરસ પણ કોઈ દી હળગે નહીં, પણ અંબાની હાક ડાક વાગીને આરસ પણ મીડો હળગવા. અને વાણિયાએ હાથ જોડ્યા, માં હવે રેવા દો. અને જેટલા ડેરા રહી ગયા એટલા રહી ગયા. એવી છે વાણવટી. એક સંધણી શીખોતર એવું પણ અદભુત જગડુશાનું જેને વાણ ધાર્યું હતું. રાજે બ્રહ્માણી કલ્યાણી બાળા બીજ મંત્ર હોમ રૂપા મોરા ગઢ ગોખ વાળી હાજરા હજુર જોગ જોગની જાહેર દેવી દિયાળી મોમાય દાખે દાખે દોમ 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 રોમ રોમ દિયા ભારપુર કાપે હાંડણી જવારી વાળી દેવી બીર દાળી આગે બાજત મૃદંગ તાતિલાંગ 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 છૂટી હાંડણી મલપે ટપે રૂમા જુમા ઠમ્મા ઠમ્મા રૂમા જુમા ઠમા ઠમા તાલે તાલ ઘેરા ઘેરા ગુગવે બ્રહ્માંડ ગુટે કપિલ ગુલાલ
माने पंथड़े पराग फोरे मोरे अंब छाया करे देवो जयकार ये अखंडी जलंबाजो तो वडी मा वडला वाली बंदन हजार ते त्रिशूल वाली उजी वाली नौरता रूपाली रमे आन लिए रंग ताली सजी झोल शणगार तारा तमक डमक डाक गोगरो गमक पा जन न न न न गुटे जानकार के चरण वाली मोरा गड वाली कछ वाली आज गाटा मना गुण श्याम मन मल काई मारी दिया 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 चल काई एवी जगदंबा गम गमंत गो गरी पाज ने बुरी जन जन डम डमंत डाकली ताल तालीज बजे तन पाए सिंह गलगड़े चक्र जल हले जाऊ दस मले करोड़ तेतीस गुदो सूर्य गणंदा गद भूत रूप शक्ति का काल गण प्रेत दूत पालन दियम गह गहे वार डबरू डकेंगन महमा जा गावंत यम चढ़त सिंह चा मुंड कमल हुकार बकतो बज डरो चरण तो देख गजुर बाकी अंग बदंगा शक्ति का पड़े रुकवा ये रमंता खाल जगत कल हले डले डिंगोल दरंता ए हिंगोल राय यठ दश गति बज ब्रखई माई कबू नय शरीर कवि जोड़ पाण ईश्वर कहे गदो गुदोंगा शापुरी એવી જગદંબા વાણવટી એનો એકવાર જયકાર બોલાવો અને એ સાથે આપણે હેમંતભાઈના કંઠે એ જગદંબાઓના કીતડા એ ગરબા આપણે સાંભળીએ બોલીએ વાણવટી માત કી